Hello dear students, myself A.D.Kachhadiya and today we discuss topic related to building services. In today's topic we discuss about unit number 2 electrical services and layout. તો સ્ટાર્ટ કરીએ આપણે. તો ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે એ જોઈએ કે આપણે આ વિડિયો લેક્ચરની અંદર કયા કયા ટોપિક્સ છે તે કવર કરવાના છીએ. તો આપણે આની અંદર seismic diagram of wire runs in the building એટલે કે બિલ્ડિંગની અંદર જે વાયરિંગ કરવામાં આવે છે એનો એક સેસ્મિક ડાયાગ્રામ જે રહેલો છે તે આપણે જોશું. ત્યારબાદ સ્ટેપ 4 વાયરિંગ એસ્ટિમેશન એટલે કે વાયરિંગના એસ્ટિમેશન માટેના જે સ્ટેપ્સ રહેલા છે તે જોશું. અને પોઈન્ટ્સ ટુ બી કન્સિડર્ડ ઇન ધ મેન્ટેનન્સ ઓફ ઇલેક્ટ્રિકલ સિસ્ટમ ઇન બિલ્ડિંગ એટલે કે ઇલેક્ટ્રિક સિસ્ટમની નિભાવણી માટેના કયા કયા પોઈન્ટ્સ છે એ ધ્યાનમાં રાખવા જોઈએ તે આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોશું. તો સ્ટાર્ટ કરીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ તો છે કે સેસ્મિક ડાયાગ્રામ ઓફ વાયર રન ઇન ધ બિલ્ડિંગ કે બિલ્ડિંગની અંદર છે એ આખું વાયરિંગ છે એ કઈ રીતે ફેલાયેલું હોય છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આવે કે સર્વિસ લાઇન. સર્વિસ લાઇન છે એટલે કે શું તો કે કોઈ પણ વીજ પોલ જે રહેલો છે એટલે કે થાંભલો છે વીજળીનો ત્યાંથી લઈને આપણા એનર્જી મીટર સુધી છે એ જે લાઇન આવતી હોય એને શેના વડે ઓળખવામાં આવે તો કે એને સર્વિસ લાઇન વડે ઓળખવામાં આવે છે. બરાબર. સર્વિસ લાઇન છે એ પાવર ક્યાં પહોંચાડશે તો કે આપણું જે એનર્જી મીટર રહેલું હશે તેની અંદર જેની અંદર યુનિટ્સ એ બધું બતાવશે. ત્યારબાદ એનર્જી મીટરમાંથી પાવર છે એ શેની અંદર જશે કટઆઉટ અથવા તો ફ્યુઝ જેની અંદર આપણે ફ્યુઝ એમસીબી ઈએલસીબી આરસીસીબી આ બધી વસ્તુ છે એ આપણે ફિટ કરી શકીએ. ત્યાંથી છે એ પાવર છે એ મેઇન સ્વિચની અંદર જશે. મેઇન સ્વિચથી આપણે શું કરી શકીએ તો કે આખા બિલ્ડિંગનો છે એ પાવર કંટ્રોલ છે એ કરી શકીએ છીએ. જ્યારે ફ્યુઝ ઈએલસીબી એમસીબીની એ બધી વસ્તુ શું છે તો કે આપણને પાવરના જે મેગ્નિટ્યુડ છે અથવા તો કે એનું જે પાવરમાં ઘટ થાય છે એના સામે આપણને છે એ રક્ષણ આપે છે. બરાબર. મેઇન સ્વિચમાંથી જે પાવર છે એ શેની અંદર જશે તો કે ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ ઇન ફ્લેટ. જો ફ્લેટ હોય તો એની અંદર બધા જ અલગ અલગ બ્લોક માટે છે એ શું કરવું પડે છે તો કે ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ છે એ મૂકવા પડે છે કે બધા જ બ્લોકમાં અલગ અલગ જગ્યાએ છે એ પાવર મોકલવા માટે. ત્યારબાદ રૂમ સ્વિચ બોર્ડ ડિસ્ટ્રીબ્યુશન બોર્ડથી શું થઈ ગયું તો કે અલગ અલગ બ્લોક માટેનો સેપરેટ પાવર સપ્લાય થઈ ગઈ. ત્યારબાદ શું કરવામાં આવે છે તો કે એને છે એ શું કરી દેવામાં આવે છે તો કે રૂમના અંદર જ્યાં આપણે વાયરિંગ સ્વિચ બોર્ડ હોય ત્યાં પાવર પહોંચે છે અને આ રૂમનો સ્વિચ બોર્ડ પર ત્યારબાદ છે એ બધા જ ઇન્ડિવિજ્યુઅલ પોઈન્ટ જે રહેલા છે રૂમની અંદર ધારો કે ફેન છે ટીવી છે ટ્યુબલાઇટ છે બરાબર અથવા તો લેમ્પ્સ રહેલા છે ઓવન છે આની અંદર છે એ બધે જ છે ઇલેક્ટ્રિસિટી પહોંચે છે. બરાબર. જે આપણે અત્યારે જોયું છે શું હતું કે સેસ્મિક ડાયાગ્રામ ઓફ વાયર્સ રન ઇન ધ બિલ્ડિંગ એટલે કે બિલ્ડિંગની અંદર છે એ વાયરિંગ કઈ રીતે થાય છે અથવા તો પાવર છે એ કઈ રીતે પહોંચાડવામાં આવે છે તે. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે સ્ટેપ 4 વાયરિંગ એસ્ટિમેશન એટલે કે વાયરિંગ જ્યારે કરતા હોય ત્યારે એના એસ્ટિમેટ માટે ધ્યાનમાં આપણે કયા કયા છે એ પગલાં તો કઈ રીતે છે એ એમાં આગળ વધવું જોઈએ તે આપણે જોઈએ. તો વેરિયસ સ્ટેપ્સ ઇન્વોલ્વ ધ વાયર એસ્ટિમેશન આર એટલે કે વાયરિંગનું એસ્ટિમેશન કરવા માટેના જે અલગ અલગ સ્ટેપ્સ રહેલા છે અથવા તો કઈ રીતે આગળ વધવું જોઈએ તે નીચે મુજબ આપણને આપેલું છે. ડિસાઇડ ધ લોકેશન ઓફ ઇલેક્ટ્રિક પોલ ફ્રોમ વેર સર્વિસ લાઇન ફોર પાવર સપ્લાય વિલ બી અવેલેબલ અકોર્ડિંગલી ડિસાઇડ ધ લોકેશન ફોર એનર્જી મીટર એટલે કે મકાનથી નજીકથી કોઈ જગ્યાએથી સર્વિસ લાઇન મળશે તે જાણવું જોઈએ. એટલે કે નજીક આપણે કોઈ પણ જે પોલ આપણે એટલે કે થાંભલો જે છે એ કઈ જગ્યાએ રહેલો છે તે જોવું અને એ પ્રમાણે છે આપણે મીટર કઈ જગ્યાએ મૂકવું તે છે એ નક્કી કરવામાં આવે છે. અને મીટર એ રીતે મૂકવું જોઈએ કે જેથી જે પણ ઇલેક્ટ્રિસિટી સપ્લાયવાળી કંપની હોય એના માણસો અથવા તો જ્યારે પણ રીડિંગ લેવા આવે ત્યારે છે એ રીડિંગ જોઈ શકે એ પ્રમાણે છે મીટર છે એની જગ્યા નક્કી કરવામાં આવે છે. ડિસાઇડ ધ લોકેશન ઓફ લાઇટ પોઇન્ટ્સ એન્ડ પાવર પોઇન્ટ્સ રિક્વાયર્ડ ઇન ધ કિચન બાથરૂમ એટસેટ્રા એન્ડ ધ માર્ક ધીસ ઓન ધ બિલ્ડિંગ પ્લાન એટલે કે મકાનમાં લાઇટ પોઈન્ટ ઉપરાંત કિચન બાથરૂમમાં વગેરેમાં પાવર સોકેટની કઈ કઈ જગ્યાએ જરૂર પડે છે બરાબર એ નક્કી કરી અને મકાનના પ્લાન ઉપર છે એને દર્શાવવામાં આવે છે. કેલ્ક્યુલેટ લાઇટ ફેન લોડ એન્ડ પાવર લોડ રિક્વાયર્ડ ફોર ઈચ રૂમ સેપરેટલી રૂમો પ્રમાણે છે લાઇટ અને ફેન એટલે કે પાવરનો લોડ જે છે બરાબર એ અલગ અલગ છે એ ગણતરી કરવામાં આવે છે. ત્યારબાદ શું કરવામાં આવે છે તો કે ડિવાઈડ ધ એન્ટાયર વાયર ઇન સબ સર્કિટ બરાબર
શું કરવામાં આવે છે કે પોઈન્ટની સંખ્યા અને પાવર સંખ્યા અને આખી વાયરિંગ છે એને અમુક સબ સર્કિટ છે એની અંદર છે એ વહેંચણી કરી દેવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો કે સોલ્વ ધ રૂટ ઓફ સબ સર્કિટ વાયર્સ ઇન ધ પ્લાન, એટલે કે સબ સર્કિટ જે આપણે દર્શાવી છે એ પ્રમાણે વાયર કયા રસ્તેથી ફિટ કરવામાં આવશે તો કયા રસ્તેથી દોડશે તેનો છે એ આપણે પ્લાનમાં દર્શાવવાનું રહેશે. ત્યારબાદ ડ્રો વાયરિંગ ડાયાગ્રામ ફોર ઈચ સબ સર્કિટ, એટલે કે દરેક સબ સર્કિટ માટે અલગ અલગથી છે એ વાયરિંગ ડાયાગ્રામ છે એ દોરવાનો રહેશે. ત્યારબાદ ડિસાઇડ ધ સાઇઝ ઓફ વાયર અકોર્ડિંગ ટુ સર્કિટ લોડ, ત્યારબાદ આપણે શું કરશું તો કે સર્કિટ લોડ પ્રમાણે છે વાયરની સાઇઝ છે એ નક્કી કરવામાં આવશે. ત્યારબાદ આપણે શું કરશું નેક્સ્ટ તો કે ડિસાઇડ ધ હાઇટ ઓફ વાયર, સ્વિચ બોર્ડ એટસેટ્રા એન્ડ કેલ્ક્યુલેટ ધ લેન્થ ઓફ બેટન, કન્ડ્યુટ, કેસિંગ એન્ડ કેપિંગ. ઓલ્સો કેલ્ક્યુલેટ ધ લેન્થ ઓફ વાયર રિક્વાયર્ડ. શું કહે છે તો કે સીલિંગની ઊંચાઈ અને દિવાલ પર વાયરની ઊંચાઈ, બોર્ડની ઊંચાઈ વગેરે સ્ટાન્ડર્ડ પ્રમાણે નક્કી કરવામાં આવ્યા બાદ શું કરવામાં આવે તો કે આપણે જે પ્રમાણેનું વાયરિંગ છે એ નક્કી કરશું કે બેટન છે એ લેવું, કન્ડ્યુટ વાયરિંગ કે કેસિંગ કેપિંગ, તો એ બધાની છે એની લંબાઈની ગણતરી કરવામાં આવે છે. સાથે સાથે વાયર છે એના લંબાઈની પણ ગણતરી કરવામાં આવે છે અને એનું ટેબલ બનાવી અને એક ઇઝીલી આપણે એની ગણતરી કરી શકીએ. ત્યારબાદ નેક્સ્ટ શું કરવામાં આવે છે તો કે ડિસાઇડ ધ સાઇઝ ઓફ મેઇન સ્વિચ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ, એટલે કે મેઇન સ્વિચ અને ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ વગેરેની છે એ સાઇઝ નક્કી કરવામાં આવે છે. પ્રિપેર અ એસ્ટિમેશન શીટ, accessories are calculated room wise and total material cost is calculated, એટલે કે ત્યારબાદ શું કરવામાં આવે છે તો કે એસ્ટિમેશન શીટ બનાવવામાં આવે છે. એમાં રૂમોમાં જે એસેસરીઝની સંખ્યા અલગ અલગ રૂમ પ્રમાણે દર્શાવવામાં આવે છે અને કુલ મટીરિયલનો જે ખર્ચ થાય છે તે પણ દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ આપણે શું કરવાનું રહેશે તો કે બેઝડ ઓન ટાઈપ ઓફ વાયરિંગ એન્ડ નંબર ઓફ પોઈન્ટ લેબર કોસ્ટ ઇઝ કેલ્ક્યુલેટેડ, એટલે કે વાયરિંગનો પ્રકાર અને પોઈન્ટની સંખ્યા આ બંને ઉપરથી શું કરવામાં આવે છે તો કે મજૂરીનો ખર્ચનો એસ્ટિમેશન લગાવવામાં આવે છે. કોસ્ટ ઓફ વાયરિંગ પર પોઈન્ટ ઇઝ કેલ્ક્યુલેટેડ, એટલે કે એક પોઈન્ટ આગળ કેટલો ખર્ચ આવશે તેની ગણતરી છે એ કરવામાં આવશે. આ જે હતું એ શું હતું કે સ્ટેપ બાય સ્ટેપ છે વાયરિંગનું એસ્ટિમેશન અને કઈ રીતે એની એસેસરીઝની ગોઠવણી થશે બરાબર એના સ્ટેપ હતા, એટલે વાયરિંગ એસ્ટિમેશનના સ્ટેપ્સ છે એ રહેલા હતા. ત્યારબાદ આપણે ચર્ચા કરીએ તો કે પોઈન્ટ્સ ટુ બી કન્સિડર્ડ ઇન મેન્ટેનન્સ ઓફ ઇલેક્ટ્રિકલ સિસ્ટમ ઇન બિલ્ડિંગ, એટલે કે શું તો કે બિલ્ડિંગની અંદર અથવા તો મકાનની અંદર ઇલેક્ટ્રિક સિસ્ટમની નિભાવણીને ધ્યાનમાં રાખવાની જે બાબતો છે તે કઈ કઈ રહેલી છે. The following points should be considered in the maintenance of electrical system in a building, એટલે કે બિલ્ડિંગની ઇલેક્ટ્રિક સિસ્ટમની નિભાવણીમાં નીચેની બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે. તો ફર્સ્ટ ઓફ ઓલ શું છે તો કે યુઝ ગુડ ક્વોલિટી કોપર વાયર્સ ફોર ઇલેક્ટ્રિકલ વાયરિંગ, એલ્યુમિનિયમ વાયર એન્ડ અધર ચીપર મટીરિયલ deteriorate fast. Renewing the wiring in the future will be costly as the material and the labor cost always increase with the time. શું કહે છે તો કે બધા જ ઇલેક્ટ્રિક વાયરિંગ માટે સારી ગુણવત્તાવાળા તાંબાના ટાયરનો જે કોપરનો વાયર છે એનો જ ઉપયોગ કરવાનો બરાબર. એલ્યુમિનિયમ કે અન્ય મટીરિયલ જે છે જે આપણને સસ્તું પડતું હોય એનો ઉપયોગ કરવાનો નહીં. શું કામ આવે તો કે ભવિષ્યમાં જો વાયરિંગ છે એ બદલવાનું થાય તો એ શું થાય તો કે ખૂબ જ ખર્ચાળ થાય છે, કારણ કે મટીરિયલ ખર્ચ અને મજૂરી ખર્ચ છે એ ટાઈમ સાથે સતત ને સતત વધતા રહેતા હોય છે. ત્યારબાદ જોઈએ તો કે ડુ નોટ ઓવરલોડ એની of the circuit by using too many appliances one circuit. In the residential building, usually 3 kilowatt electrical board is connected into one circuit. શું કહે છે કોઈ એક સર્કિટમાં વધારે પડતા વીજકરણો છે એને જોડી દેવા નહીં, એના લીધે શું થશે તો કે વીજ લોડ છે એ વધી જશે. સામાન્ય રીતે રહેણાંક મકાન હોય એને એક સર્કિટ દીઠ વધુમાં વધુ છે એ 3 કિલોવોટનો વીજભાર છે બરાબર ઇલેક્ટ્રિક લોડ છે એ આપવામાં આવે છે બરાબર. નેક્સ્ટ છે કે ડુ નોટ યુઝ મોર દેન 13 એમ્પિયર ટુ 15 એમ્પિયર ફ્યુઝ ઇન ઈચ ઓફ રિંગ સર્કિટ. કોઈ એક સર્કિટમાં 13 એમ્પિયરથી 15 એમ્પિયર સુધીનો ફ્યુઝ છે એ વાપરવો, એનાથી વધારાનો છે એ 15 એમ્પિયર કરતાં વધારેનો ફ્યુઝ છે એ વાપરવો જોઈએ નહીં. ડુ નોટ યુઝ લેમ્પ્સ ઓફ વેરી high voltage. Use the modern fluorescent lamp saves the electricity and considerably as compared to a filament lamp.
એટલે કે વધારે વોટવાળા જે લેમ્પ છે એ યુઝ કરવા નહીં. હવે અત્યારે જે આપણને આધુનિક લેમ્પ આવી ગયા છે ફ્લુરોસન્ટ લેમ્પ, એ ફિલામેન્ટ લેમ્પની જગ્યાએ છે એનો યુઝ કરવો જોઈએ કે જેથી શું થાય તો કે વીજળીની બચત થાય. 40 વોટવાળો ફિલામેન્ટ લેમ્પ હોય કે 5 વોટવાળો ફ્લુરોસન્ટ લેમ્પ હોય, બંનેની તેજસ્વીતા એટલે કે બંનેમાંથી નીકળતો પ્રકાશ છે એ શું છે તો કે સરખો જ હોય છે. નેક્સ્ટ આપણે જોઈએ તો કે ELCB should be used in the circuit so that current is switched off if there is any leakage in the circuit. તો કે ઇલેક્ટ્રિક સર્કિટમાં ELCB છે એ મૂકવી શું છે તો કે જરૂરી છે, જેથી શું થાય છે તો કે ઇલેક્ટ્રિસિટીના લીધે કોઈ પણ જાતનો ફોલ્ટ થાય તો તરત જ ઇલેક્ટ્રિસિટી શું થઈ જશે તો કે ટ્રીપ થઈ જશે અને પાવર છે એ ઓફ થઈ જશે, જેના લીધે છે એ કોઈ પણ જાતનો અકસ્માત થતો અથવા તો કોઈ પણ આપણા જે ઉપકરણો રહેલા છે ઇલેક્ટ્રિકલ એને નુકસાન થતું આપણે અટકાવી શકીએ છીએ. ત્યારબાદ અવોઇડ મોઇસ્ચર ફ્રોમ ધ પ્લેસ નિયર ધ પાથ ઓફ ઇલેક્ટ્રિકલ વાયરિંગ એન્ડ નિયર ઇલેક્ટ્રિસિટી બોર્ડ. એટલે ઇલેક્ટ્રિસિટી વાયરિંગ અને ઇલેક્ટ્રિક બોર્ડ જે છે એની પાસે ભેજ ન આવે એની આપણે ખાસ કાળજી લેવી જોઈએ. ત્યારબાદ ડુ નોટ યુઝ અ ડેમેજ ઓર વોર્ન આઉટ એક્સટેન્શન કોડ. એટલે ખરાબ થઈ ગયેલા કે ઘસાઈ ગયેલા છે એવા વાયરનો એક્સટેન્શન વાયર તરીકે ઉપયોગ કરવો જોઈએ નહીં. અવોઇડ કોઇલિંગ ઓફ એક્સટેન્શન કોડ ઓફ એપ્લિકન્સ ટુ પ્રિવેન્ટ ધ ઓવરહીટિંગ. એટલે કે કોઈ પણ જે એક્સટેન્શન વાયર છે એને કોઇલ એટલે કે ગોળ ગોળ વીંટી છે એનું ઓવરહીટિંગ છે એ આપણે રોકી શકીએ છીએ, એટલે એની લાઈફ છે એ શું થઈ જશે વધી જશે. Replace extension code if there is trace of wear and tear. એટલે કે એક્સટેન્શન વાયર ઉપર જો જરા પણ ઘસારો દેખાય તો તેને શું કરવો જોઈએ તો કે તરત જ છે એ બદલી નાખવો જોઈએ. Do not place extension cord under a furniture and carpet. એટલે કે ફર્નિચર કે કાર્પેટની નીચે છે એક્સટેન્શન વાયરને મૂકવો જોઈએ નહીં. Avoid use of many extension cord in one circuit to avoid overloading of the circuit. કોઈ એક સર્કિટમાં વધારે પડતા એક્સટેન્શન વાયરનો છે એ ઉપયોગ કરવો નહીં, કારણ કે તેનાથી શું થશે તો કે સર્કિટનું ઓવરલોડિંગ થઈ જશે અને એને લીધે કોઈ પણ જાતનો ફોલ્ટ સર્જાવાની શક્યતા વધી જાય છે. ત્યારબાદ the repair of any electrical appliance should be carried out through experienced electrician. બરાબર, એટલે કે કોઈ પણ વીજ ઉપકરણ બગડે ત્યારે અનુભવી ઇલેક્ટ્રિશિયન પાસે જ છે એનું શું કરવું જોઈએ, એની મરામત છે એ કરાવવી જોઈએ અથવા તેનું રિપેરિંગ છે એ કરાવવું જોઈએ. આપણે હાથે બેસીને ખોલવા માંડવાનું નહીં. ત્યારબાદ વાત કરીએ તો કે યુઝ સ્ટાર રેટેડ એસી રેફ્રિજરેટર ટુ રિડ્યુસ ધ કન્ઝ્યુમ્પશન ઓફ ઇલેક્ટ્રિસિટી. એટલે ઘરમાં ફ્રીજ, એસી એવા મોટા મોટા જે ઇક્વિપમેન્ટ્સ રહેલા છે એની અંદર શું કરવાનું તો કે સ્ટાર રેટિંગવાળા જ છે આવા ઇક્વિપમેન્ટ છે એ યુઝ કરવાના, જેથી શું થાય તો કે આપણે વીજળીનો છે એ વપરાશ છે એ ઓછો કરી શકીએ. કેરી આઉટ મેન્ટેનન્સ ઓફ એસી બિફોર each summer. It is also advisable to run the AC for some time each month even if not required. દરેક ઉનાળા પહેલાં એસીની છે એ સર્વિસ કરાવી લેવી અને અન્ય ઋતુમાં જો એસીની જરૂરિયાત ન હોય અથવા તો આપણે એનો યુઝ ન કરતા તો પણ મહિનામાં છે એને એસી છે એ થોડોક ટાઈમ ચલાવવું, મિનિમમ અડધો કલાક જેટલું તો ચલાવવું જ. ઓકે, તો આપણે આ વિડીયો લેક્ચરની અંદર કુલ 3 ટોપિક જોયા, જેની અંદર સેસ્મિક ડાયાગ્રામ ઓફ વાયર રન ઇન ધ બિલ્ડિંગ, ત્યારબાદ સ્ટેપ ઓફ વાયરિંગ એસ્ટિમેશન અને ત્યારબાદ આપણે જોયું હતું કે પોઈન્ટ્સ ટુ બી કન્સિડર્ડ ઇન મેન્ટેનન્સ ઓફ ઇલેક્ટ્રિકલ સિસ્ટમ ઇન અ બિલ્ડિંગ. ઓકે, થેન્ક યુ.